માંગરોળ તાલુકાના નગીચાણા ખાતે ગુરુ પૂર્ણિમાની ભવ્યાતિભવ્ય ઉજવણી કરવામાં આવી. માંગરોળના નગીચાણા ખાતે શ્રી સરમણભાઈ મારુ ઉચ્ચતર માધ્યમિક શાળા તથા નગીચાણા પોએસ સેન્ટર શાળાના સંયુક્ત ઉપક્રમે રાખેલ ગુરુ પૂર્ણિમા મહોત્સવ પ્રસંગે ભારત વિકાસ પરિષદ કેશોદ શાખા તરફથી ગુરુ વંદન છાત્ર અભિનંદન પ્રકલ્પ અંતર્ગત શાળાના આચાર્યને સન્માનપત્ર તથા શાળા માટે મેમેન્ટો આપી આચાર્ય સહિત તમામ ગુરુઓનું સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ શાળાના ધોરણ 1-12ના તમામ વર્ગોના પ્રથમ નંબર આવેલા બાળકોને સન્માનપત્ર અને ગિફ્ટ આપી સન્માન કરેલ હતા. આ સાથે શાળામાં વક્તૃત્વ સ્પર્ધાનો કાર્યક્રમ પણ યોજાયો હતો, જેમાં વિજેતા બનનારને પ્રમાણપત્ર અને મોમેન્ટો આપી સન્માન કરેલ હતું. બીજા સ્પર્ધકોને પ્રોત્સાહિત ઇનામો આપેલા હતા. ભારત વિકાસ પરિષદની કેશોદ શાખા છેલ્લા 3 માસથી કેશોદમાં કાર્યરત છે. ભારત વિકાસ પરિષદ એ સંપર્ક સહયોગ સંસ્કાર સેવાને સમર્પણ એ 5 બિંદુઓ પર આધારિત છે. સેવાકીય પ્રવૃત્તિ દ્વારા રાષ્ટ્રીય નિર્માણમાં પોતાનું યોગદાન આપતી સંસ્થા છે, જેમાં બાળકોની પ્રતિભા વિકસે અને બાળકોમાં રાષ્ટ્રીય ભાવના જાગૃત થાય તેવા ભારત કો જાનો, ગુરુ વંદન છાત્ર અભિનંદન, સમૂહ રાષ્ટ્રગાન જેવા અનેક પ્રકલ્પો ભારત વિકાસ પરિષદ દ્વારા કરવામાં આવે છે. આ સમગ્ર કાર્યક્રમ ભારત વિકાસ પરિષદ કેશોદ શાખાના ખજાનચી શ્રી જગમાલભાઈ નંદાણિયા તથા આ શાખાના સદસ્ય શ્રીમતી પૂનમબહેને જહેમત ઉઠાવી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા દિનેશભાઈ નાંઢા જેવા ગામના શિક્ષિત નાગરિકોએ પણ સારો સહયોગ આપ્યો હતો. જન્મ દેનારી જનની અને જનક પછી જો કોઈ સંસ્કાર અને શિક્ષણ દાતા હોય તો એ ગુરુ છે, અને આ ગુરુનું વંદન કરવું, એને નમન કરવું, એને માન સન્માન આપવું, એવો એક તહેવાર ભારતીય સંસ્કૃતિએ જે આપણે આપ્યો છે એ ગુરુ પૂર્ણિમા છે. ગુરુ પૂર્ણિમાના દિવસે ગુરુઓને વંદન કરીએ, ગુરુઓને નમસ્કાર કરીએ, સાથે સાથે ગુરુ જેના થકી પ્રકાશમાન થયા છે એમના શિષ્યો થકી તો એ શિષ્યોનું પણ અભિવાદન કરવું જોઈએ. ભારત વિકાસ પરિષદ કેશોદ દ્વારા આ એક સુંદર મજાનો પ્રકલ્પનું આયોજન થઈ રહ્યું છે, ત્યારે અમારી શાળા શ્રી નગીચાણા ઉત્તર માધ્યમિક શાળા અને પ્રાથમિક શાળા નગીચાણાના સંયુક્ત પ્રયાસથી ભારત વિકાસ પરિષદ કેશોદ દ્વારા આજે અમારી શાળામાં એક સરસ મજાનો ગુરુવંદન છાત્ર અભિનંદનનો એક કાર્યક્રમ યોજાણો હતો, જેની અંદર ધોરણ 1-12 સુધીમાં તેમના ક્લાસમાં જેમણે પ્રથમ નંબર મેળવ્યો છે એ તમામ વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર તથા મોમેન્ટો આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા, અને આ સાથે અન્ય વિદ્યાર્થીઓને પણ પ્રેરણા મળે એ માટે ગુરુ પૂર્ણિમાના દિવસે બાળકોની વચ્ચે કોમ્પિટિશન હરીફાઈ પણ સ્પર્ધા રાખવામાં આવી હતી, અને એમાં પણ 1, 2 અને 3 નંબર આવેલા તેમને અભિવાદિત કર્યા હતા. આમ ગુરુવંદન છાત્ર અભિનંદન સુંદર રીતે આ કાર્યક્રમ પૂરો કર્યો.